સબસ્ક્રાઇબ કરો ઇટ્યુશન ગુજરાતી યુટ્યુબ ચેનલને અને સાથે બેલ બટન દબાવી ઓલ નોટિફિકેશન કરો એજ્યુકેશન રિલેટેડ વિડીયો સૌથી પહેલા જોવા માટે. દોસ્તો, બ્લુપ્રિન્ટ એક એવી વસ્તુ છે કે જેના મુજબ જે તે એક્ઝામના પેપરનો ઢાંચો એક નક્કી કરવામાં આવે છે એ મુજબ એ પરીક્ષાની અંદર પેપરો પૂછાતા હોય છે. હવે બ્લુપ્રિન્ટ વિશે ઘણા બધા વિદ્યાર્થીઓને કોઈ જાતનું નોલેજ હોતું નથી, ઘણા બધા ટીચર્સ પણ એનાથી અજાણ હોતા હોય છે, અને ઘણા બધા એમ માને છે કે બ્લુપ્રિન્ટ જેવું કાંઈ હોતું જ નથી. દોસ્તો, છેલ્લા ઘણા બધા વર્ષથી અમે બ્લુપ્રિન્ટને ફોલો કરીએ છીએ. મારા ક્લાસીસની અંદર જેટલા પણ વિદ્યાર્થી મિત્રો આવે છે તો અમે બ્લુપ્રિન્ટ બનાવતા હોઈએ છીએ અમારી મેળે. અમે કોઈ બની બનાવી બ્લુપ્રિન્ટને ફોલો કરતા નથી, બ્લુપ્રિન્ટને અમે બનાવીને ફોલો કરી શકો. દોસ્તો, આજે હું તમને બતાવીશ કે બ્લુપ્રિન્ટ કેવી રીતે બનાવાય. આજે હું તમને કમ્પ્લીટ બ્લુપ્રિન્ટ બનાવતા શીખવાડી દઈશ, અને બ્લુપ્રિન્ટ બનાવ્યા પછી યુ આર એબલ ટુ ગેટ 90+ માર્ક્સ ઇઝીલી. તમે આરામથી 90+ માર્ક્સ લઈ શકશો. કેવી રીતે એ પણ શીખવાડીશ, તો વિડીયો પૂરો જોજો. ઓડિયન્સમાંથી ખબર પડી જાય કે કઈ એજનું ઓડિયન્સ આપણી પાસે છે. તો એ તમામ લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે આપણી ચેનલ ઉપર ભરોસો કરીને જોડાણા છો. તમને કોઈ જાતનું નિરાશ કરવા નહીં આવે, એકદમ પરફેક્ટ કન્ટેન્ટ આપવામાં આવશે. તો દોસ્તો, બ્લુપ્રિન્ટ કેમ બનાવે, તો યુટ્યુબ નવી ગાઈડલાઇન્સ મુજબ આપણી થોડી લિમિટેશન છે મિત્રો, કે હું કોઈ પણ જાતનું પ્રશ્ન પેપર તમને સ્ક્રીન ઉપર બતાડી શકતો નથી. હવે કમ્પ્લીટ મનાઈ થઈ ગઈ છે, પરંતુ કોઈ ચિંતા કરવાની જરૂર નથી, હું તમને સમજાવું. હવે દોસ્તો, બ્લુપ્રિન્ટ કેમ બને, બ્લુપ્રિન્ટ બનતી હોય છે લાસ્ટ 3 વર્ષના પ્રશ્ન પત્રોને આધારે. છેલ્લા 3 વર્ષની અંદર શું પૂછાણું છે એના આધારે બ્લુપ્રિન્ટ ડેવલપ કરતા હોય છે અમે. આજે અમારી ટ્રીક છે, હું તમને રિવીલ કરું છું આ સિક્રેટ ટ્રીક, ખાસ ખ્યાલ રાખજો. તમારે શું કરવાનું છે, એક ફૂલ સ્કેપ ચોપડો લઈ લેવાનો છે, એક પેન્સિલ લઈ લેવાની છે, એક ચક્રબળ લઈ લેવાનું છે જરૂર પડે તો, અને છેલ્લા 3 વર્ષના પેપર લઈ લેવાના છે કોઈ પણ સબ્જેક્ટના. ફોર એક્ઝામ્પલ, માનો કે તમે 9મું 10મું 8મું 11મું 12મું કોઈ પણ ધોરણમાં ભણો, એનો કોઈ એક સબ્જેક્ટ સિલેક્ટ કરો. ચાલો ગુજરાતી સબ્જેક્ટ આપણે એવો જનરલ સબ્જેક્ટ છે કે એની બ્લુપ્રિન્ટ બનાવવાની જરૂર નથી, એટલે એને સિલેક્ટ નથી કરતા, કેમ કે ગુજરાતી જેવા સબ્જેક્ટની અંદર કોઈ બ્લુપ્રિન્ટ હોતી નથી. ખાસ ખ્યાલ રાખજો, ગુજરાતી, ઇંગ્લિશ, સંસ્કૃત આ ભાષાકીય સબ્જેક્ટ અને હિન્દી એમાં કોઈ બ્લુપ્રિન્ટ હોતી નથી. બ્લુપ્રિન્ટ કેની અંદર હોય છે તો એ પણ તમને કહું. એના સિવાયના સબ્જેક્ટ છે, સામાજિક વિજ્ઞાન છે, વિજ્ઞાન ટેકનોલોજી છે, અર્થશાસ્ત્ર છે, એસપી છે, બાકીના જે ભૂગોળ છે, સમાજશાસ્ત્ર છે, મનોવિજ્ઞાન છે, તર્કશાસ્ત્ર છે, કે પછી બાકીના કોઈ પણ સબ્જેક્ટ હોય છે એની અંદર બ્લુપ્રિન્ટ કમ્પ્લીટલી ફોલો કરવામાં આવતી હોય છે. હવે તમારે છેલ્લા 3 વર્ષના પેપર લઈ લેવાના, ચાહે પહેલી પરીક્ષા, બીજી પરીક્ષા કે વાર્ષિક પરીક્ષા, જે તે પરીક્ષાની બ્લુપ્રિન્ટ અલગ અલગ બનતી હોય છે. પેપર તમારી સામે રાખો, 3-3 આમ લાઈનમાં રાખો, અને તમારો જે ફૂલસ્કેપ ચોપડો છે એની અંદર તમારે બ્લુપ્રિન્ટ લખતું જાઓ છો. બ્લુપ્રિન્ટો 2 રીતે બનતી હોય છે. કાં તો તમે છે ક્વેશ્ચન પેપરને જેટલા નંબર હોય 1-35 પ્રશ્નને ઉભા લખી નાખો અને બાજુમાં લખતા જાઓ કે કયા પાઠમાંથી પૂછાણો છે. એક બીજી રીતે હોય છે કે જે તે પાઠમાંથી કેટલા કેટલા માર્ક્સનું પૂછાણું છે, આ રીતે હોય છે. સૌથી પહેલું કામ તમારે શું કરવાનું છે કે ક્વેશ્ચન પેપર લઈ લીધું તમે, ફોર એક્ઝામ્પલ માટે આપણે માની લઈએ કે તમે સામાજિક વિજ્ઞાનનું ક્વેશ્ચન પેપર લીધું, જ્યારે 11મા વાળા મિત્રો છે ને અર્થશાસ્ત્રનું પેપર લીધું. હવે પેપરનો પહેલો ક્વેશ્ચન તમારે ફાઇન્ડ આઉટ કરવાનો કે કયા પાઠમાંથી છે. જે પાઠમાંથી હોય ને એનું બાજુમાં નામ લખી નાખવાનું. માનો કે તે બીજા પાઠમાંથી પૂછાણો, બાજુમાં બગડો કરી નાખવાનો પેન્સિલથી, કેમાં ક્વેશ્ચન પેપરમાં. પછી બીજો કેમાં પૂછાણો, ત્રીજો કેમાં પૂછાણો, આ રીતે તમામ ક્વેશ્ચનોને તમે ફાઇન્ડ આઉટ કરી લો કે કયા પાઠમાં પૂછાણો બાજુમાં લખી નાખો. આ કામ એટલું કોઈ અઘરું નથી જેટલું તમે માનો છો, કેમ કે તમે જેવું ગોતતા જશો ને તો એક પ્રશ્ન તમે શોધશો ને ત્યારે બીજા 4-5 પ્રશ્નો મળી જશે ઓટોમેટિકલી, કેમ કે અમે આ કરેલું છે. હવે બધા ક્વેશ્ચન પેપર, 3-3 વર્ષના ક્વેશ્ચન પેપરની અંદર આ રીતે તમે બાજુમાં નંબર ટાંકી દો કે આ પ્રશ્ન છે કેમાંથી પૂછાણો, આ પ્રશ્ન કેમાંથી પૂછાણો, તમારી પાસે એક ડેટાબેઝ ક્લિયર થઈ ગયો. અને ડેટાબેઝ જેવી કોઈ બેંક બીજી છે જ નહીં મિત્રો. હવે તમારે જે ફૂલસ્કેપનો ચોપડો તમે લીધો છે તેમાં હાસ્યો જે તમારો છે, હાસ્યાની અંદર તમારે કાંઈ લખવાની જરૂર નથી, એની બારોબાર ઉપરની સાઈડ તમારે વિભાગ લખી નાખવાના.
જે ક્વેશ્ચન પેપરની અંદર જેટલા વિભાગ હોય છે, માનો કે એ બી સી ડી ને ઈ પાંચ વિભાગ છે, તો ઉપર લખી નાખો એ, પછી થોડી જગ્યા મૂકી બી, પછી સી, પછી ડી, પછી ઈ. હવે જે હાસ્યો છે એ હાસ્યમાં હમણાં તમે કાંઈ લખતા નથી એવું આપણે માની લઈએ. હવે તમારે શું કરવાનું છે કે પ્રશ્નોનો ક્રમાંક લખવાનો છે. માનો કે એ વિભાગમાં પેલી ખાલી જગ્યા પૂછાણી તો ત્યાં એકડો કરવાનો, પછી બગડો તગડો, માનો કે દસ ખાલી જગ્યા છે, સોરી હવેથી પાંચ આવશે, પાંચ ખાલી જગ્યા છે તો એક બે ત્રણ ચાર પાંચ, જયારે બારમા ધોરણ મિત્રોને દસ પૂછાય તો એક બે ત્રણ ચાર પાંચ એમસીક્યુ આવે છે. હવે એ કેમાંથી પૂછાણો છે તે તમે ઓલરેડી વાળા ત્રણ ક્વેશ્ચન પેપર પહેલાથી ટીક માર્ક કરેલા હતા કે પેલી ખાલી જગ્યા કેમાંથી. હવે ત્રણે ત્રણ ને ટેલી કરવાની કે ત્રણે ત્રણ માં સરખું જ છે ને, ત્રણે ત્રણ માં અડુવડું નથી ને. જો ત્રણે ત્રણ માં અડુવડું હોય દોસ્તો તો એનો મતલબ એ થાય કે બ્લુ પ્રિન્ટ ફોલો થતી નથી. હવે મોસ્ટ ઓફ કેસમાં હું તમને ફેક્ટ કહીશ, કોઈ જાતની છતરપિંડી નહીં, ક્લિયર વસ્તુ દોસ્તો હું તમને કહીશ. આ વાત એકદમ સાચી છે, હું તમારી સામે કબૂલ કરું છું કે 90% બ્લુ પ્રિન્ટો ફોલો થાય છે, 90% 92% 95% 100% બ્લુ પ્રિન્ટ ફોલો થતી નથી, 5% ની એરર આવે છે. દોસ્તો 5% ની એરર એટલે શું થયું, 100 માર્ક્સ નું પેપર માંથી 5% ની એરર એટલે ખાલી 5 માર્ક્સ ની એરર આવી. અવડા મોટા પેપરમાં 5 માર્ક્સ ની એરર એટલે કાંઈ ન કહેવાય મિત્રો, તો આટલું તો થાય ને. બાકીના તમે વિચાર, તમારે ક્યાં 100 માંથી 100 of 100 માર્ક્સ લેવાનું, બધાનું થોડું સપનું છે, થોડા ઘણા મિત્રોનું છે ને, કોંગ્રેચ્યુલેશન. પણ તમે 95 માર્ક્સ કે 90 માર્ક્સ આવી જાય તો ઘણું બધું કહેવાય ને મિત્રો. તમારે આ બ્લુ પ્રિન્ટો જે મેં કીધું એમાં ચેક કરી લેવાનું કે બધા પ્રશ્ન સેમ ટુ સેમ છે ને, મતલબ કે ત્રણે ત્રણ વર્ષ આડાવડા નથી થયા ને બસ. હવે માનો કે ત્રણે ત્રણ પેપર ની અંદર પેલી ખાલી જગ્યા બીજા પાઠમાંથી પૂછાણી તો એનો મતલબ ફિક્સ છે કે નવા વર્ષે પણ પેલી ખાલી જગ્યા બીજા પાઠમાંથી જ પૂછાશે. તો તમારે ત્યાં કરી નાખવાનું કે ભાઈ બીજા પાઠમાંથી ખાલી જગ્યા પૂછાણી. હવે આગળ વધતા જાઓ, બીજી ખાલી જગ્યા કેમાંથી પૂછાણી એ નંબર તમે ટાંકતા જવાનું કે પેલી આમાંથી બીજી આમાંથી. તો તમે જે ઉભો લખેલું હોય છે ખાલી જગ્યાના નંબર તેમાં બાજુમાં પાઠના ક્રમાંક લખી દેવાના, કેમાં ફૂલ સ્કેપના ચોપડામાં. હવે બી વિભાગ, બી વિભાગમાં એક એક વાક્ય વાળા હોય છે 11મા 12મા વાળા મિત્રોને, જયારે નાના આપણા બાળકો છે, મિત્રો છે આપણા, સોરી જે મિત્રો છે આપણા, એને હવે બી વિભાગની અંદર બીજું પૂછાય છે. તો જે કઈ પ્રશ્નો પૂછાય છે એ રીતે તમારે સિલેક્શન કરવાનું 2 માર્ક્સના પ્રશ્નોનું. મતલબ કે જે વિભાગ હોય છે એમાં ઉભા પ્રશ્નના ક્રમાંક અને બાજુમાં ક્યાં પાઠમાંથી પૂછાણો છે એ લખી નાખવાનું, એટલે તમારું કામ અહીંયા થઈ જશે કમ્પ્લીટ. આ રીતે તમે કમ્પ્લીટ કરી લેશો આખા વિભાગને, પાંચે પાંચ વિભાગને, એટલે બધા પ્રશ્નના ક્રમાંક આવી જશે, સાથે ક્યાં પાઠમાંથી પૂછાણો આવી જશે, બરોબર. એક આ રીતે થઈ શકે. બીજું મેં જે વિભાગ વાઇઝ કીધું એ રીતે થઈ શકે. એક સેકન્ડ એ રીતે પણ બની શકે કે તમે પેલા પાઠના નામ લખી નાખો, કે પેલો પાઠ, બીજો પાઠ, ત્રીજો પાઠ, ચોથો પાઠ, પાંચમો પાઠ, એમ પાઠના નામ, અને બાજુમાં વિભાગ લખી નાખો એ બી સી ડી ઈ. હવે તમે પર્ટિક્યુલરલી ચેક કરી શકો ઓલા ક્વેશ્ચન પેપરમાં જે તમે ટીક માર્ક કર્યું ને એના ડેટામાંથી, એમાં શોધી લેવાનું કે ભાઈ પેલો પાઠ તો ઓલા ક્વેશ્ચન પેપરમાં ગોતવાનું કે કેટલા પ્રશ્નની બાજુમાં તમે એકડો કરેલો છે, કેમ કે પેલા પાઠમાંથી શું પૂછાણું છે. તો જેટલું જેટલું પૂછાણું હોય એ ત્યાં ટીક માર્ક કરીને આડું લખી નાખવાનું, તો તમને કમ્પ્લીટ ડેટાબેઝ મળી જાય કે પેલા પાઠમાંથી એક એમસીક્યુ પૂછાય છે, એક ખાલી જગ્યા પૂછાય છે, કે પછી એક એક વાક્યવાળો પૂછાય છે, અને એક 2 માર્ક્સનો પ્રશ્ન પૂછાય છે. તો ટોટલ 2, 3, 4 માર્ક્સનું પેલા પાઠમાં પૂછાય, મતલબ કે પેલા પાઠમાંથી બીજું કઈ પૂછાતું જ નથી. તો એ પ્રશ્ન તમારે હાલ પૂરતા તૈયાર કરવાના રહેશે નહીં, કેમ કે એમાંથી 2 માર્ક્સના જ પૂછાય છે દોસ્તો, એકદમ સોબર. તે આ કેમના માટે ટ્રમ્પ કાર્ડ સાબિત થઈ છે ખબર છે, જે લોકોને પાસ થવાનો ટાર્ગેટ હોય છે ને તેના માટે હુકમના એક આસમાન સાબિત થઈ છે દોસ્તો બ્લુ પ્રિન્ટ. કેમ કે હું 20 વર્ષથી આ એક્સપેરિમેન્ટ કરતો આવું છું, ને એના આધારે મેં જે એવરેજ બાળકો હોય છે જેનો મોસ્ટ ઓફ પાસ થવાનો હેતુ હોય છે તેના માટે તો આ હુકમનો એકો સાબિત થાય છે, આરામથી પાસ થઈ જાય છે. તો હું ઈચ્છું કે તમે પણ આ રીતે ફોલો કરી અને પાસ થઈ જાઓ. આ બાબતનો કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે નીચે કમેન્ટ કરી મને જણાવી શકો છો. અહીંયા સુધી વિડીયો જોઈ લીધો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. હા, તમે નેક્સ્ટ વિડીયો કયા ટોપિક ઉપર જોવાના છો તે નીચે કમેન્ટ કરો, જેની કમેન્ટ ઉપર વધારે લાઈક હશે એનો નેક્સ્ટ ટોપિકમાં વિડીયો જરૂરથી બનાવીશ. થેન્ક યુ ફ્રેન્ડ્સ, બાય બાય.